અરે યાર, છાશ નહીં મૂકી, છાશ વગર તો નહીં ચાલે. એક કામ કરું, લઈ આવું. ઠંડી છાશ આપો ભાઈ, બે મિનિટ થશે, આપી દો ને ભાઈ. 12 થી 4 તો યમરાજા પણ જીવ લેવા આવે ને, તો એમને રાહ જોવી પડે મારા વાલા. વહેલું આવવાનું. ખોટું કહેતા હતા બધા કે ગામડામાં જશો તો તમને આકતા સ્વાકતા મળશે, પાણી માંગશો તો જમાડીને મોકલશે, અહીં તો પૈસા આપું છું તો પણ છાશ નહીં આલતા. મહેમાન માટે અડધી રાત્રે ઘરના દરવાજા ખુલ્લા, પણ એક વખત શટલ બંધ થઈ ગયું ને પછી ના ખુલે. તમે છે ને એક કામ કરજો, 4 વાગે પછી આવો. રિસેસ બી 1 તો 12 વાગ્યાની છે, અને દૂર દૂર સુધી આના સિવાય ક્યાં છાશ બી નહીં મળતી. તમારા છાશ મોકલાવી જોઈએ ને જોડે, મને નથી ભાવતું. કાલથી તો છે ને 11:30 જ પહોંચી જઈશ, બાકી છાશ તો લઈને જ રહીશ. આજે છાશ પી લો, કાલે મીઠાઈ ખવડાવીશ. તમે સાહેબ, મારા ઘેરથી દુખાવો ઉપડ્યો છે, એકવાર જોઈ લો ને. કેટલા વાગ્યા? જો 4 વાગ્યા પછી આવજો, હા, જોઈ લઈશું. સાહેબ, સાહેબ આવું ના કરો, હું તમારા હાથ જોડું, કહેતા હોય તો તમારા પગ પડું. અરે ઓ ભાઈ, આવું ના કરીશ, હું તો મજાક કરું છું, તું ચિંતા ના કરીશ, આ તો અમારું કામ જ છે. અને હા, મીઠાઈનું બોક્સ તૈયાર રાખજે. છાશ ચાલશે? છોકરો છે પણ રડતો નથી.
સાથે જ કેમ આવું? નક્કી તમારા ઉપર જ ગયું છે, બાર થી ચાર કોઈ કામ જ નહીં કરવાનું. બાર થી ચાર એટલે વામકુશીનો સમય. ખાલી માણસો જ નહીં, અહીંનો ભગવાન પણ બપોરે ચાર કલાકની ઊંઘ લે છે. જો હાવજને પણ જોવો હોય ને તો પરોળીએ કે સાંજે મળે. બાર થી ચાર તો એ પણ આડો જ પડ્યો હોય. આ ગુજરાત છે સાહેબ, અહીંયા બાર થી ચાર આરામ થાય, કામ નહીં.